ગુજરાતમાં વર્ષના અંતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, જેને લઈને તમામ રાજકીય પક્ષ દ્વારા તૈયારી આરંભી દેવામાં આવી છે. તો બીજી બાજુ વિધાનસભાની ચૂંટણીના આગમનને લઈને રાજ્યમાં રાજકીય ગતિવિધિનો ધમધમાટ ચાલી રહ્યો છે. ચૂંટણી મામલે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના પક્ષો કોઈ પણ કસર છોડવા માંગતા નથી, જેને લઈને રાજ્યમાં બેઠક, નિમણૂક, પક્ષ પલટા, જાહેરાત સહિતની વિવિધ કામગીરીઓ બરાબર જામી છે. તો ચૂંટણી પ્રચાર પણ પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને ગુજરાતમાં જે તે પક્ષના રાજકીય દિગ્ગજ નેતાઓના ગુજરાતમાં આંટાફેરા વધી ગયા છે, ત્યારે આ વખતે રાજ્યમાં ત્રિપાંખીયો જંગ જામશે, જેથી કરીને પહેલેથી જ ભાજપ અને કોંગ્રેસ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આવી સ્થિતિ વચ્ચે ગુજરાત કોંગ્રેસ દ્વારા શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં ગાંધીનગર સહિત રાજ્યના 12 શહેર અને જિલ્લાના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા જે યાદી જાહેર કરવામાં આવી છે તે મુજબ ગાંધીનગર શહેર પ્રમુખ તરીકે શૈલેન્દ્રસિંહ વાઘેલા, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે સુરેશ પટેલ, સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મનહર પટેલની વરણી કરવામાં આવી છે. આ ઉપરાંત સુરત શહેર કોંગ્રેસમાં 4 કાર્યકારી પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે, જેમાં ફિરોઝ મલિક, ભૂપેન્દ્ર સોલંકી અને અશોક પીપલે તથા દીપક નાયકનો સમાવેશ થાય છે.